આ પછલો મારું લોહી પી જાય હોય મારે ચોથી નળ ઉધળ્યો હોત ને તો નળ ગાલી દો લાઈ આ વાઘું પડી જાય મારે રોજ પૂરવું પડે આ કેનાલું પાણી આવે છે હોય વાઘું પાડી નાખે બહુ બધું આ તો નળ મળે હોત તો લેતા હોત નળે કોણ આવી છે પૂરી હું જવા દેજે પેલા કેવા ફેરા હું જઉં વાઘું તો પૂરી ગયું આજ તો પાછું કાલ પડશે મારું ઉડીશું આ તો કાલ પાછો 10 પૂરો રહે પૂરવાનો કેવડા બેવડા કહું ને નળ આવે તો વળી એ પા મરચો ખાઈ ગયેલા છે તે તીખા લાવે છે પાછા આલી નહીં હશે તો કે ના આલું હું તો કેવડો નળ આલે આવે છે પાછા મારા કોઈ વસ્તુ લેવા નહીં આવે લે બુઆ પણ કરવા જતા કેવડો ભાઈ મારા કેવડો દેવભાઈ બેઠા તો કે લાઈટ નહીં કેનાલ નહીં આવતી કેનાલ નું પાણી વાળવાનું અમાર છે બોનનું આવે યાર કેનાલ નું વાળવાનું ભાઈ તાર હું જોઈ ગૌ પપ્પી નો ખાવા વાળી વાળી તેમ તો પાકવા આવી આવી ઊંઘી આવી નેની ગઈ જઈ ભાઈ એવું હો એ તો હેડે હું ઓય આવતો તો કીધું કેવડો બેવડો શું કરે સમાચાર લેતા હું સમાચાર લેવાય તાણ આવ્યો તો બાજુમાં એટલે ઘઉં પાવા દૂધે પટી છે કે ચાબા મેલો ચા તો નહીં પીતો હું નહીં પીતા ના એ હારું આ વાત કહું હા એક કોમ હતું યાર તમારો શું કોમ પડી નળ હશે કટકો નળ મારા કનું તો નહીં ચમ શું મારા કે નળ મને ખબર હતી તમારા પાનું નહીં દે મારા કને નળ નહીં પણ એક જગ્યાએ બતાવ તો એ કેવડા યાર હાલ કે નળ યાર હોય તો મારા કને નહીં પણ પેલા કે તખલો ને ના એટલે હું પડે છે સૂટો કેવડો આટલો હશે તો ચાલશે માર તો 2 ફૂટ આટલો છે આટલો એટલો તો ઘણો ખાલી વાઘું ના પડે ને એટલું એટલો એટલો મારે તો રોજ બગા પાડે કે વાઘું પાડું વાઘું જ પડી જાય કે પાણી પોતનો નળો ચાલુ કરી દેવા તમે એટલે યાર તમે પી ને ફટ નહીં પછી એ તો બમ્બો છો ફોન કરે બમ્બો રાતી વાઘું પડી જાય ખબર નહીં પડતી પણ માટી તો લાઈ નાખવાની તાણે હાલ પૂરી ના આવ્યો હરખું કઈ ના આવ્યો થોડું હા તાણે કીધું જવું તે નળવા લેતા આવું તો મેળ આવો તે કમ પડે લેવો તો હંગાતી આવું હેજો હું ભાડ્યું નહીં એટલે બતાવો તો ખરા નહીં જોયું એ તો જોયું પણ નળ બતાવો ખાલી શું જાય તમારે તખાન એતર નહીં જોઈ દે તખાન તો જોયું છે તખાન એતર નો જ પડે આખા ગામનો જોયા હેતર પણ તખાન નહીં જોયું વાત કરો તો ખૂણામાં જ પડ્યો ક્યાં ખૂણામાં પણ એ ખૂણામાં લેબુડી નહીં પેલી લેબુડી ઓવા ઈકમ પડ્યો છે લેબુડી ને સર ઈકર છે બેસજો આપણો ગતાઈએ મારે આબુ પડશે આબુ જ પડે કે યાર લેરો તમે પાવડર લઈ લ્યો તમે તો ટેકો કરાવ સારું ગયા થાક લાગ્યો હું તમે યાર કે હું યાર આખો દાડી એરંડા ઉતાર્યા કે મને યાર થાક તો લાગ્યો છે મારે પેલો જીસીબી હેડ તું તે મૂળ મેમ મરી ગયું યાર તો દાડો તો છે ને તાણ દાડે જીસીબી ચાલુ હોય ખબર નહીં આપણી જમીનમાં યાર થાક તો મને લાગ્યું છે ઊંઘ ચડી જાય છે મને એમ તો હું ખાટલો આપણે ઊંઘી જાય ને મારા ઘેર ઓલે પણ તમારા પર બી બેસી આવે થઈ સમાચાર પેલું માર લેવા આવો પછી અત્યારે તો હેડો ચાલશે આવો જ ખરા ગઢાવત આવો મારે ઘેર આવીને ઊંઘું પડે કઈ ગયા તમારે ઈકણા ઊંઘ નાબું પડે મારે લખલો થઈ જાય નહીં તાને એટલે હું તો આટલા સુધી લઈ આલું પણ તમે શું લઈ હા હેડો અમે જાઓ જ કે તારે થોડા ભાઈ રાત વાવરો હો તમારે ચાલો તાર હેડજો પાવરો લઈ લ્યો હા રેવું ચાલશે પાવરો હોય ને તો હું ગુના પડે બીજું કઈ ના શું કેવું થાક લાગ્યો તું પાણી પાવ બગડે છે પાવ ચાલુ કરવું પડશે હજી નળું બળું ચાલુ કર્યું ના ચાલુ કર દો આગું પડી જાય મૂકી અહીં જવા દેજો પેલા તો હરી લેબુડી અરે જુઓ લેબુ આવ્યો છે ના આજે ફૂલ જ આવ્યો છે બોલો રહી જો ના અરે જુઓ અરે લે
આ તો ઊભો તો લે કોકનો તો આમાં આડો હોય આ તો ગાલેલો છે એમને ઊભો છે એટલે માટલું બેલતો કોઈ શિખર ખબર નહીં આપણને તો આપણે જોયો એટલે કી મને ગાડા દઈ ગયા ફોડી ના નાખો પાછા એટલે નર તો ફૂટતો થોડું માટલું છે ફૂટી જાય આ તો ટસકો વાગે તો બટકાઈ જાય ના ના એવું કઈ ઊંડો ખાશો બધું આ તો પેલા તખલો ગાલતો તો શી શું કરતો તો ના કાન કેતો ના પાછો ને કેવું પડે વધતા તું ઈ શું કેવું એ તો તા જમીનમાં ગાલ દેવાનું તો દેખાય હો માર તો જમીનમાં થઈ જાય તાન આવડો ઘણો થઈ ગયો કાઢો ઉપરા ગયા ત્યાં તરે તો હું એમાં થાવ બાપડે ઘણો ઘણો તમે માટી ભરી ગયો લે આ ખાડો ભૂલી ગયો કોક કેવું આથી હોનું કાઢી ગયા ઉઠાવે ને ઓહા આપણે તો નરજ કાઢે તો કોકના મનમાં હોનું કાઢી જાય પણ છે ક્યાં તો ચોર આવેલો લાગે રાતી ઉડી કાઢો હતું નહીં યાદ ના રહે ખબર જ નહીં પડે બસ તકલો તો હાલ આવત નહીં ભૂલકણીઓ છે હા એવડા ઉંમર થઈ ગઈ હા ચડાવું મેં થાક લાગ્યું કેટલો વાર થયો તારા આમ તો આપણે થોડા જ છેટી છો પાછા તાકાતી હું થોડો મોટો છું તાણી કેટલો વાર થયો તાર મારા પોહેટ હું ચાલે ના હોય તાણી પોહેટ હું ચાલે હોય મારે હા 62 થયો 62 જ થયો હા 62 બરોબર તે મારે બે અન્ના ને ના તાણી અઢી વાર એ જ ને તો હા ચડે કે અલ્યા નહીં કે તું લે પાવલું લેખી ગયું તો આ માટી પર તો ખોટો વજન ના ઉપાડવો પડે માટી જ ગાડું પણ નાખતી નહીં પાવડો કાઢી નાખો પછી હાથમાંથી પાડી દો ટેકો કરાવ ગયા મને ફાવો થોડું પણ તમે ના ફૂટી જાય એના પર ના ટીકાઈ યાર જે ઉપાડજી તા માટી તો ખંચી ના પાણી કાઢી લો છે ના કાઢે યાર ગુસ્સ થઈ જાય કેટલું વધારે થઈ જાય છે યાર કેવડા યાર પસાર આટલો મેલો પસારજી માટી પાડી દો બસ કેવું કહે તો એ છે તો અડધી રાતી આવે પાણી વાળવા અરે ખાલી થઈ ગયું થઈ ગયું હો ખાલી થઈ ગયું એ મજા આવી ને એ હું તો મારે ઠેરાવો છું તો પછી આગળ બધો કેટલો છે આ તો શું હવે જન આ તો મારે તો હાથે ભાગી નાખે એમ કરે છે એમ કરે કે મેળાવા આવી યાર મને થાક લાગે પગનું પગ બધું દુઃખ છે યાર તે ડોસી ક્યાં દબાવ ઓહો ડોસી દબાવે છે ધોકું દબાવે ના હોય લ્યો એટલે મેલો યાર થાક લાગ્યું થાકી જાય ઓલી ઘડીએ તાપતું છે ઓ પાછું લઈને જો તે તો મેલા આપવું છે બરાબર એ મેલા તો નહીં મેલા એક નળ ગાલવાનો એ તો ગાલ દઈએ તો પાણી વાળી તો એ ડિસિઝન આલે હું કરું કે યાર મને હું તો ડિસિઝન તો આલી કહું છું યાર મને તો નહીં આવડતું કેમ પાણી એટલે શીખ્યા નહીં કો અમે તો કદી નળ જ ગાલતા નહીં કાહું ગાલો ડાયરેક્ટ લાઈન ડાયરેક્ટ કે મફરત પાણી ના કરે પી હો અલે યાર મે લવાયા તો હમુના રોજ મારે યાર ના યાર દેવા ભાઈ થાક લાગ્યો હું યાર તો એ હા થાક લાગે તો મન તો રીવી કા એરંડા ઉતારાઈ 1 વાગે ઉઠી હું આયરો ઉતારવા ગયો તો આયરો ઉતારવા ના કા વાટવા દવાય એ વાટવા તો એ તાન હું મૂર્ખા દો ભૂલી ગયો યાર તો હું ઉંમર થઈ એટલે ભૂલી જવાય તો મારા કાથી તો ના છો એ નેના તો નેનન થાક જ ના લાગે વાત કરી તે બા અમારી જેટલી મજૂરી નહીં કરતા હોય કેમ તાની અલે ઘણી કરી યાર મજૂરી હવે 6 વાગે ઉઠી ગઈ અમે 7 ને ઉઠી ગઈ તો આશી ઘોર બોર સુધી ઉઠતા ગયો તા હું શું આ તાજી નહીં જાગતા
એ પોણતમાં તો આવું થાકે તાર રોજ હોય કોરે મોરે માં તો ઘઉં આવી જાય એવું તાણે ના અમે તો પોણત કરીએ પણ દાદા બોલ લાઈટ તો દાડા આવે તમારે તો એવું છે તારે ક્યાં ના રાતી જાવ યાર આગળ વાલી પેલા બધા એવું છે તાણ હું આગળ બી ફોટી રહ્યું માછલી ઈ વાલી અમે તો કેનાલનું નહીં વારતા ચમ બોરનું જ તો હું થાય કેનાલનું ઠરી જવાય કેનાલનું વાળવું પડી જાય ચમ અમારે બોરનું આવે છે પાણી કઈ કરવું એટલે કેનાલનું વાળ તમારે તો યાર બોરનું એટલે તો વધુ ના આવે મારે પેલા વાટે બોરનું છે પાછું બધું આ હોય જ નહીં પાઠોમાં જ એવું તાણ વાત તો સારું નતું તો બસ કેનાલ ને શું જફામારી કરે ભરવાનું દાડા પાણી આવતું નહીં રાતે શું જાગે આવતી સાલ તો આમ કેનાલ માં ડાયરેક્ટ લાઈન નહીં જઈ તો ચાલે અંડરગ્રાઉન્ડ તો હારું આવતી પર બમ્પર ખોલી છે તું પાણી આવી જાય કાગળ મેલો બમ્પર ના કાગળ હું વાટા ખોલે ગળી ગળી તે કાગળ તો ફેવરું તો પાણી મેલ દેવો ડાયરેક્ટ ખાલી આમ ફેવર એટલે ડાયરેક્ટ બંબુ ના માતા હું ઘઉંની કીક પણ પાવાનું છે એવું હો તો મારે હવે તો પાછી જાવ પંપ ચોથા જાવ વાઢી ના નાખું વાટાવતું આવતા જ યાર વઢાવા યાર આવી જઈ યાર ના એ ભાઈ હમ જવાનું છે પગ મારતું એમાં ઘઉં વાઢી નાખવાનું લીલા લીલા તાર કીધું આવતા આવતા હુકાઈ જાય કે હવે મૂર્ખા પાછા વગર જાણું એ હુકાઈ જાય તો કલર તો આવી જાય આપોઆપ અમારે વિવામ જવાનું આવે ને રવિવાર મારે શનિવાર જવાનું તો રવિવાર દાદા મારે અમદાવાદ જવાનું છે એવું તાણી મારે એ બાજુ ઓટો એ બાજુ છે ભાવ ઓય તો હારીમ જવાનું છે એવું છે તાણ અમારે વિવામ જવાનું અમદાવાદ તાણ પૈસા લેવા તો હાલજો હાલ તો નહીં યાર ગંજમાં યાર બધું ભરાઈ દઉં ને જય વખતનું સિઝન કશી રૂપિયા નહીં હાલે બોલો ગંજવાળા કે 1000 રૂપિયા હાલે હું તો હા તે હાલજો પણ એટલા આઘા નહીં થાય મારે ચલ્લો કરવા હા તે 1000 રૂપિયા લઈ જજો ચલ્લો કરવા 50 રૂપિયાનું 100-200 રૂપિયા ખાઈ જવાનું એટલું જ ચલ્લો કરવાનો તો ભાડું ના થાય યાર ખાવાનું તો વધારે ખાઈ જવા થાય વધારે ને 4 જણાને જવું તો ચોલ્લો વધારે કરવો પડે યાર હા કટમ હોય તો યાર મંદી ચાલતી હોય ચોલ્લા વધારે કરાતા છે પતા વધારે કરો એટલે તમારી કેણ આવે એટલે પાછું આવે તો આવે તાના આવે તાના આવે પણ નહીં મધર ના આવે તો હાલ પણ એમ નહીં જવા આવવાનું ભાડું ના મૂગું ના પડવા આવ્યું મૂગું તો પર પણ તો ખબર ના પડે એરા 2 રૂપિયા લખાય હોય ને તાર વિવાહ એટલે 2 રૂપિયા નહીં એરા કઈ બીજા એરા હો કરી કે 300 રૂપિયા પાછા ના આવે એ તો વાત સાચી પણ યાર સગવડ એવું કરવું પડે તો ખબર હાલ 50 કરશે તો એટલે હોજ આવશે એ તો વાત સાચી વધારે કરું વધારે કરો તો વધારે આલજો તમને માપર યાર વધારે થાય એવું શું ના તાણ યાર તો એ વધારે કરાવ કેવાનું તન તો 1000 રૂપિયા કહું 1000 રૂપિયા આલો હા હેડો આલજો ને બીજું કે હું કોક સેટિંગ કરું કોકના બાંધી લેતા આવજો ને ઈ એટલે બધે જવાનું ચલ્લો ઓછો કરીએ શરમ ના આવી યાર આપણે તો વર્ત કે આટલો જ ચલ્લો કરે એવું થાય મારું મનમાં જુદી કી છે 5 જણા ખાધું એ કેટલું તાણ હાલ હોટલમાં ખાધો તો 120 રૂપિયા ખાવાનું થઈ ગયા અરે બહત જા પૂરી નો થઈ ગયા પૈયા તાણ આપણે પેલો જેતા ખબર ઓહો વેવેટમાં ઓહો તાણ 150 રૂપિયા એક જણા બિલ નતું બની એટલે કેવા તું ભૂલી જો યાર 150 નતા લીધા તાણ 170 લીધા હતા બસ સાઈસ ના 20 રૂપિયા અલગ લીધા હતા પાછા આ ના સુધી તો વાત છે 20 રૂપિયા તાણે 150 રૂપિયા ડીશ ના હા 20 રૂપિયા સાઈઝ ના હા એમ 170 લીધા હતા તાર મને યાર હું તો પેલી સાઈઝ તો ગણી જ નથી એ લેબુ તો આલ્યું ડુંગળી નથી આલી કુબી આલી હતી તાણ એ કુબી તો સસ્તી હોય તાણ 3 રૂપિયા જબલું લે તો ન લે હેડો ગાલ દે યાર હેડો કે યાર મિત્ર નહીં યાર હેડો યાર ગધી હેડો ये पण મને વર્ત બીક લાગે એકલા એ બંકો અંગાત છે બીક લાગે મેલવા આવો ઘેર ઉડી હું મેલવા આવશે મેલવા બહુ પડી યાર ગાડી કઈને આવ ગાડી કઈને ના હેડતા આવ હેડો તો યાર મોનો યાર તમે લેડો નળ ઉપર ના આવું ખાલી હેડજો પાવળો હશે ચેડી થી ઓ મગર દે પાવળો નરમો એવું કર ભાઈ
હઉ પકઈ ગયો આવો તે બાજુ આવ્યો પાવડાનો મેળ થઈ ગયો પાવડો કોમમાં જબ્બર આવે મારો કેટલા વાળો કોમમાં સોણ પાછું કરવાના આવે જાય બોધવામાં અને રહી જતું નળ ઉપાડવા આવી ગયો પાવ એને એમ કે હું અંદર જતો તે મને પકડી રહ્યો ખાલી કેટલા ઉતવાળા હેડો તમે તું ઉતવા તો હેડી યાર હું તો હેડી ગયા તો મેં થાચે પૂરો થઈ રહ્યો છું તમે તો શીખર આવી જાવ એ વાતો કરો યાર તો હવે મોટિયા છો એટલે ગાય ગાય હેડ આમ જો મેં બેઠા બેઠા આમ મગજ આફટ ગયો તે તાકાત આવે ઓ મામીને વિયા તો શિયાળો છે ને પછી ખબર હે ને જબ્બર એને ખાવાનું શેકમાં આવશી પાછા વિવા ઓ વેલો અબરે આખો વેલો સોઈ વેલો હા હું ના પડી ગયા આવો ખાલી કામ પાઇપમાં કાઢને ડાયરેક્ટ પંપો ઉપર જતો કોને પાઇપમાં ના ગલે તો ખબર ના પડે આ સિસ્ટમ ની હા તાણ હું તો જીવો ખાડો પાણી મેલે છે ભાઈ ચલ આયા પાણી ખાડો પાણી વગર નહીં પાડ્યો તો આટલું બધું યાર આટલું બધું ખાડું કીધું કાઢી પેલો તખલો માં ગઈ નળ ઓળખી ના દા કાઢતા આખું પૂલતા ને ખબર જ ના પડે ઊંઘ જ કરવું તો જુઓ હવે ટોલું માટી મંગાવીએ તો આનું પૂરા યાર ખાડો એ નંખાવ હોય તો પછી સગવડ થાય હાલ ચોલ્લાને તવા પાણી નતો ખોરતો એ બિલ જમર આવે યાર ગંદમો ને કે આપણે કોઈ ગટકે જ ના પારા એવું તાણ લે કમ્પ્લીટ થઈ ગયું હવે પાણી હજુ આવ્યું નહીં આવે એટલે વાત આ નરો હોય પડે નરો એ પાણી આવ્યું નહીં નરો બધું પાણ જ રાખો હા આપણે તો બધી સગવડ ફૂલ હોય જુઓ ખાલી આ તો ચારનો નાળો છે પાવડો મિલી હેડ પછી આવીએ કહું ઊંઘો તમે હું તો જઈને ઊંઘી જોઈ હા ઊંઘો હેડો હું ત્યાં વસ્તુ મારતા ગયો ભૂન બીજો આવ્યો પાછો ઊંઘ બી આવેલી ખાઈ જોય એવું તાર દોણો થઈ ગયો તાર ના હું તો જઉં તાર હા જો હેડો હું ઓટો મારતા હું જો તો આવું મેલવા ના ના બીક નહીં લાગતી એ તો હું તો એમને કહેતો હતો હું ગપ્પો મારો એ તમે હું તો નહીં બીવાતો આ હું તો ભચ્યો યાર કે કેવડોજી બી ભાઈ મરી જોઈ આ બંકો બીવાતો છે એ તો બંકાએ કીધું કે આ હાથી જાય એટલે ના બીવું પૈસલું વળી રોજ બોગા પાડી દેતું તું માર ખાડો પર આ હલદર બોલે તો પાડો પાડો ડમેલું રાતી કાકો નહીં મતતા હોય કે તાણ